હેલો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરની અંદર આપણે તો કે મધ્યસ્થ અંતર્ગત તમને જ્યારે મધ્યસ્થ છે તે વક્ર આધારિત પૂછેલું હશે તેની ચર્ચાઓ કરવી છે. તો આવો જે વક્ર હોય છે એ વક્રનું પહેલા તો નામ યાદ રાખો કે તમને ઓજીવ વક્ર એવો શબ્દ આવે તો એનો અર્થ થશે કે તમને મધ્યસ્થ અંતર્ગત માહિતી પૂછેલી છે, એટલે કે તમને જે વર્ગ આપેલો છે તે વર્ગની થી વધુ પ્રકારની અને થી ઓછા પ્રકારની આવૃત્તિ આધારિત આલેખ દોરેલો હોય તો એની માટેનો શબ્દ છે ઓજીવ. સ્પેલિંગમાં ધ્યાન રાખી કે ઓજીવ છે તો એને ઓગીવ એવું નહીં વાંચીએ. આ જે ઓજીવ છે એ મૂળ શબ્દ કેનો છે તો કે OGEE. ઓજીવ પરથી ઓજીવ શબ્દ આવેલો છે અને આલેખનું નામ આપણે પાડેલું છે ઓજીવ વક્ર. તો ઓજીવ વક્ર અંતર્ગત બી આવશે થી વધુ અને થી ઓછા પ્રકારના વક્ર. પરંતુ આને આપણે ઇતિહાસમાં જોઈએ તો 14મી અને 15મી સદીની અંદર જે ગોથિક શૈલીનું બાંધકામ હોય ત્યાં આગળ આવા ઓજીવ શબ્દ એટલે કે ઓજીવ આકારના તમને કોઈ પણ બાંધકામ જોવા મળે છે. તો આ ઓજીવ છે એનો અર્થ શું થાય તો કે તમારે શાર્પ તમારું x અક્ષ હોય y અક્ષ છે એ તમને શિરોલંબ મળતી હોય, એટલે કે તમને y અક્ષ અથવા તો x અક્ષને કોઈ પણ શિરોલંબ આકારે મળતું હોય અને તમારો વક્ર છે એ s જેવા આકારનો બને તો એની માટેનો શબ્દ હતો ઓજીવ અને તેના પરથી અત્યારે આપણે આવ્યું ઓજીવ વક્ર. તો હવે જ્યારે તમને વર્ગ આપેલા હોય તો માનો કે વર્ગ છે 5 થી 10 છે, 10 થી 15 છે, 15 થી 20 છે અને 20 થી 25. 5 થી 10 વર્ગ માટેની આવૃત્તિ 3 છે, 10 થી 15 માટે 2, 15 થી 20 માટે 4 અને 20 થી 25 માટે તો કે 1 છે. તો હવે જ્યારે તમને અહીં આગળ વર્ગની સીમાઓ ઉપરથી તમારે ઓજીવ વક્ર દોરવો છે તો 5 થી વધારે હોય એવા તો કે 5 થી વધારે હોય એવા બધાનો સરવાળો કરો. તમે અહીં આગળ શબ્દ બોલો છો 5 થી વધારે એટલે કે તમને જે ઓજીવ મળશે તે કયા પ્રકારનો હશે તો કે થી વધુ પ્રકારનો ઓજીવ વક્ર તમને મળશે. આ જે તમને થી વધુ પ્રકારનો ઓજીવ વક્ર મળે છે તે ક્યારે મળશે તો કે તમે વર્ગની કઈ સીમા લીધેલી છે તો કે અધર સીમા 5 થી વધારે, 10 થી વધારે, 15 થી વધારે, 20 થી વધારે એવું આપણે બોલીએ છીએ. તો જે તમને આલેખ મળશે કયો મળશે થી વધુ પ્રકારનો ઓજીવ અને 5 થી વધારે એટલે મહત્તમ હોય. તો અહીંયા આગળ તમને કેવું જોવા મળે તો કે એક શિરોલંબ રેખા જેવું તમને જોવા મળે એટલા ભાગમાં. તો એ જે આખો તમે વક્ર દોરો છો એને કહેવાય થી વધુ પ્રકારનો ઓજીવ વક્ર. તો આ જે થી વધુ પ્રકારનો ઓજીવ વક્ર મળ્યો એ ક્યારે મળે તો કે x અક્ષ ઉપર તમે વર્ગની અધર સીમા લેશો, y અક્ષ ઉપર શું લેશો સંચય આવૃત્તિ. એવી જ રીતે તો કે જ્યારે તમે વર્ગની ઉર્ધ્વ સીમાની વાત કરો એટલે કે 10 થી ઓછા હોય તો 3, પણ મારે એવું કેવું હોય કે 15 થી ઓછા તો 3 અને 2 એટલે 5 15 થી ઓછા છે. તો જ્યારે હું વર્ગની ઉર્ધ્વ સીમા લઉં છું ત્યારે શબ્દ બોલું છું થી ઓછા. તો જે આલેખ મળશે એને પણ શું કહેવાય થી ઓછા પ્રકારનો ઓજીવ. અને 10 થી ઓછામાં નાની સંખ્યા હોય પછી ક્રમિક સંખ્યા શું થાય છે વધે છે એટલે કે નીચેથી ઉપર તમને આલેખ મળે. જે આલેખ તમને નીચેથી ઉપર તરફ જતો દેખાય છે તે વક્રને કહેવામાં આવે છે થી ઓછા પ્રકારનો ઓજીવ. અને થી ઓછા પ્રકારનો ઓજીવ હોય તે કઈ સીમા લીધેલી હોય ઉર્ધ્વ સીમા. પરંતુ માર્ચ 2020 ની અંદર જે પ્રશ્ન પૂછવાનો તેની અંદર આવો કંઈક આલેખ આપેલો હતો અને તમને ઓળખવાનું કીધું તો વક્ર A અને વક્ર B શું હોય. જ્યારે તમે એક જ આલેખમાંથી વધુ અને થી ઓછા પ્રકારનો આલેખ એટલે કે ઓજીવ દોરો છો ત્યારે તમને છેદબિંદુ મળે અને એ જે આલેખનું છેદબિંદુ હોય તેને આપણે કહીશું M એટલે કે મધ્યસ્થ. બીજી રીતે કહીએ તો આ જે છેદબિંદુ છે તેમાં x યામાં હોય તે આપણો મધ્યસ્થ બને અથવા તો છેદબિંદુમાંથી શિરોલંબ તમે x અક્ષ ઉપર લંબ દોરો અને લંબ દોરો અને x અક્ષ ઉપરનો જે તમને પોઈન્ટ મળે છે, જે બિંદુ મળે છે એને શું કહેવાય તો કે મધ્યસ્થ. તો આ વાત થઈ ગઈ મધ્યસ્થની. હવે તમે અહીં આગળ વક્ર એ જુઓ તો એ કઈ તરફ આવે ઉપરથી નીચે ચાલે છે. ઉપરથી નીચે આવતો હોય એટલે થી વધુ પ્રકારનો ઓજીવ કહેવાય. વક્ર B નીચેથી ઉપર આવે છે એટલા માટે
હંમેશા એને શું કહેવાય તો કે થી ઓછા પ્રકારનો ઓજીવ. તો એક જ આલેખ પત્રકમાં થી વધુ અને થી ઓછા પ્રકારનો ઓજીવ કઈ રીતે દોરી શકાય છે તેની સમજ તમને ખબર હોવી જોઈએ. તો એના ઉપરથી પ્રશ્ન કોઈ પણ પૂછે તમને આવડશે. ધ્યાન રાખજો કે હંમેશા x અક્ષ ઉપર વર્ગની સીમા છે. એ વર્ગની સીમા એટલે ક્યાં તો અધઃ સીમાની વાત છે અથવા તો કેવી છે ઉર્ધ્વ સીમા. અને y અક્ષ ઉપર હંમેશા શું રહેલું હોય સંચય આવૃત્તિ. જો તમને લેક્ચર્સ પસંદ પડે તો જરૂરથી લાઈક બટન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.